નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર પાક નિષ્ફળ સહાય 2020ની અંદર ખેડૂત જે ઓનલાઈન ફોર્મ ભરે છે ત્યારે તેના રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર કેવો મેસેજ મળે છે, આ મેસેજનો અર્થ શું છે, તમે અરજી કરો છો પાક નિષ્ફળ સહાય માટે તેના અંગે જે મેસેજ મળી રહ્યા છે તે મેસેજનો શું અર્થ થાય છે તેની લાઈવ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો, પાક નિષ્ફળ સહાય અંગે ખેડૂતને 20,000 સુધીની સહાય ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ જમા થશે અંગેના હાલમાં અરજી ફોર્મ ચાલુ છે અને ખેડૂતને જે મેસેજ મળી રહ્યા છે તેની ડિટેલ સાથેની માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈએ। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। હવે જ્યારે અરજી કરે છે ત્યારે કેવો મેસેજ મળશે તેની પણ વાત કરીશું, લાઈવ માહિતી આપીશું। તે પહેલાં જોઈએ તો આ સહાય કેટલી મળશે, કોને મળશે અને કેવી રીતે મળશે તેની ટૂંકમાં માહિતી જોઈએ તો રાજ્યમાં આ વર્ષે ખરીફ પાકથી વરસાદથી થયેલા નુકસાનના કારણે રાજ્ય સરકારે ખેડૂત માટે 3700 કરોડનું સહાય પેકેજની જાહેરાત કરેલ છે। હવે આની અંદર જોઈએ તો હેક્ટર દીઠ 10,000ની સહાય છે તે મળશે, વધુમાં વધુ 2 હેક્ટર દીઠ સહાય છે તે મળશે, 20,000ની સહાય ખેડૂતને મળી શકે છે। એટલે 1 હેક્ટર જમીન હશે તો 10,000ની સહાય મળશે, વધુમાં વધુ 2 હેક્ટર જેટલી સહાય મળશે અને 20,000 રૂપિયા સુધીની સહાય ખેડૂતને મળશે। હવે ગમે એટલી ઓછી જમીન હશે તો પણ 5,000ની સહાય છે તે ખેડૂતને આની હેઠળ મળશે, ઓછામાં ઓછી જમીન હશે તો પણ 5,000ની સહાય છે તે ખેડૂતને મળવા પાત્ર છે। આ સહાયના ફોર્મ છે તે ઓનલાઈન તારીખ 1 ઓક્ટોબરથી લઈ 30 ઓક્ટોબર સુધી ભરી શકાશે। આ સહાયના ફોર્મ છે તે ઓનલાઈન ભરાશે અને અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે। 1 ઓક્ટોબરથી લઈ 30 ઓક્ટોબર સુધી આ સહાયના ફોર્મ છે તે ભરી શકાશે। ખેડૂતના ખાતામાં આ સહાયની રકમ છે તે ડાયરેક્ટ રકમ તેના ખાતાની અંદર જમા થશે। આ ફોર્મ તમારા ગામમાં ગામ મિત્રની પાસેથી ભરી શકાશે। તમે જાતે ફોર્મ નહીં ભરી શકો પણ ગામની અંદર જે ગામ મિત્ર હશે તે તમામ માહિતી કલેક્ટ કરી તમારા ફોર્મ ભરશે। હવે આની અંદર તમે કયા ડોક્યુમેન્ટ આપવાના થાય છે તો ફોર્મ ભરવા માટે 7/12ની નકલ, બેંક ખાતાની નકલ અને આધાર કાર્ડની નકલ છે તે તમારે આપવાની થશે। તેના આધારે ખાસ તે ફોર્મ સબમિટ કરશે અને ખાસ ફોર્મની અંદર મોબાઈલ નંબર પણ અચૂક લખજો જેથી તમને મેસેજ મળી શકે। હવે જોઈએ કેવો મેસેજ મળે છે તો અહીંયા તમે જોઈ શકો છો, ડોક્યુમેન્ટના આધારે ગામ મિત્ર ઓનલાઈન અરજી કરશે એટલે તમે જે મોબાઈલ નંબર ફોર્મમાં આપેલા હશે તેમાં તમને આવો મેસેજ મળશે। આ ગઈકાલે જ મેસેજ મળેલ છે સાંજે, તે તમે જોઈ શકો છો। તેમાં સૌથી પ્રથમ અરજી નંબર હશે, જે અરજી નંબર છે તમે જોઈ શકો છો। ત્યારબાદ જે ખાતેદારનું નામ હશે, જેને ફોર્મ ભરેલું છે એ નામ છે એ જોઈ શકો છો। ત્યારબાદ ભારે વરસાદથી પાક નુકસાન સહાય માટે આપની, હવે તમે જે બેંક ખાતાની નકલ આપેલી હશે, જે ખાતેદારનું નામ હશે તેના બેંક ખાતાની નકલ હશે, એ બેંકનું નામ છે અને એના ખાતા નંબર છે, તેની સહાય મેળવવાની અરજી મળેલ છે। એટલે તમારી અરજી ઓનલાઈન થઈ જશે, સરકારને મળી જશે। એટલે તમારા મોબાઈલની અંદર આવો મેસેજ હાલમાં ખેડૂતને મળી રહ્યો છે, જેમાં અરજી નંબર, ખાતેદારનું નામ, ભારે વરસાદથી પાક નુકસાન સહાય માટે, પછી બેંકનું નામ હશે, ખાતા નંબર હશે અને સહાય મેળવવાની અરજી મળેલ છે। એટલે આવી અરજી મળી જશે એટલે ટૂંક સમયમાં તમારા ખાતામાં સહાયની રકમ જમા થઈ જશે। તો મિત્રો, તમને પણ આવો મેસેજ મળ્યો છે કે શું તે અંગે તમે કોમેન્ટમાં જરૂર તમારો અભિપ્રાય આપજો। હજી સુધી આ યોજના હેઠળ ફોર્મ નથી ભરેલ તો ચોક્કસ ફોર્મ ભરી લેજો જેથી તમને પણ આ યોજનાનો લાભ મળી શકે। તો મિત્રો, જે લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। જો આ વિડીયો ખાસ ગમે તો લાઈક શેર જરૂર કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।